ગામના ચોરે બેસીને પંચાયત કરવાની અમારી આદત નથી અને જેની પંચાયતમાં અમે પડીએ ને એ પછી પંચાયત કરવા જેવા રહેતા નથી. યાદ રાખજે, આ ધરતી પર સૂરજ આથમે એ પહેલાં તારો અહંકાર આથમી જવો જોઈએ. આ જોરાવરના શબ્દો યાદ રાખજે, સમજ્યો? મને લોહીનો રંગ બહુ ગમે હો, પણ ખબર કયું લોહી? જે મારા હાથ પર લાગે અને સામેવાળાની આંખમાં દેખાય. તને શું લાગ્યું કે તું જીતી જાય? અરે આ રમત તો જોરાવરે ક્યારની પૂરી કરી દીધી જ્યારે તે પેલો દાવ રમ્યો હતો, સમજ્યો? આ જોરાવર છે, જોરાવર. યાદ રાખજે, મેદાન ગમે તેનું હોય પણ રમત તો મારી જ ચાલશે. અને જે દિવસે આ જોરાવરનો પારો છટક્યો ને એ દિવસે તારા નસીબમાં રાગ પણ નહીં વધે, સમજ્યો? છોકરા, હજુ તે દુનિયા જોઈ નથી. તારા જેવા કેટલાય આવ્યા ને કેટલાય ગયા, પણ આ જોરાવર પહાડ આજે ત્યાં જ ઊભો છે. આ પહાડ પર કોકરીઓ મારવાથી પહાડને કોઈ ફરક ના પડે, સમજ્યો? મારી સામે આંખ ઊંચી કરવાની હામ ના કરતો, નકર આ પાંપણ ઝપકે એ પહેલાં તો તારું નામું નંખાઈ ગયું હશે. આ ગઢના કાંગરે કાંગરે મારું નામ લખાયેલું છે અને અહીંનો પથ્થરો પથ્થરો મારા હુકમથી હાલે છે, સમજ્યો? આ જોરાવરના હુકમથી. બહુ ફાંકા ના મારતો, નકર એવી જગ્યાએ ધરબી દઈશ કે તારા હગાવાલા ગોતતા ગોતતા થાકી જશે. અહીંયા હુકમ મારો ચાલે ને કાયદો મારી લાકડીનો, આ જોરાવરનો, સમજાયું? તારે જીવવું હોય તો મારા રસ્તામાં આવવાનું બંધ કરી દેજે. મારી હારે વેર એટલે સીધું યમરાજ હારે સેટિંગ. લોકો ભગવાન પાસે આશીર્વાદ માંગે છે અને આ જોરાવર પાસે જીવવાની ભીખ, સમજ્યો? સિંહના મોઢામાં હાથ નાખવાની ભૂલ તો ઘણા કરે, પણ મારી સામે અવાજ ઊંચો કરીને બોલવાની તાકાત તો જેને જીવવાલો ના હોય એ જ કરે. અત્યારે હાલ તારો જીવ મારા હાથમાં છે, સમજ્યો? આ જોરાવરના હાથમાં.